Hello friends, this is Nirav and you are watching English with Nirav. આપણે લાસ્ટ વોકેબ સિરીઝની અંદર જે 5 શબ્દોને સમજ્યા હતા એનું પહેલા રિવિઝન કરી લઈએ અને પછી આજના નવા 5 શબ્દોને શીખીએ. સો લાસ્ટ 5 વર્ડ્સ કયા હતા? પહેલો વર્ડ હતો ઇન્ટર્નિસ્ટ. બરોબર, ઇન્ટર્નિસ્ટ છે એ વર્ડ ઇન્ટર્નસ પરથી બનેલો છે. ઇન્ટર્નસનો અર્થ થાય આંતરિક. બરોબર, અને જે આંતરિક રોગનો નિષ્ણાંત હોય એને ડોક્ટર હોય જે વ્યક્તિ એને આપણે ઇન્ટર્નિસ્ટ કહી શકીએ. બરોબર, એના પછીનો બીજો વર્ડ હતો ઓબ્સ્ટેટ્રિશિયન. ઓબ્સ્ટેટ્રિશિયન્સ છે એમાં ઓબ્સ્ટેટ્રિક્સ વર્ડ પરથી બનેલો હતો એ શબ્દ. ઓબ્સ્ટેટ્રિક્સનો અર્થ શું થાય? તો કે મિડવાઇફ. મિડવાઇફ એટલે થાય દાઈમાં જે પ્રસૂતિનું કાર્ય કરતા. બરોબર, ગામડાના વિસ્તારમાં તો એના પરથી બનેલો છે એટલે ઓબ્સ્ટેટ્રિશિયન છે એ પણ પ્રસૂતિના ચિકિત્સક હોય છે. બરોબર, પ્રસૂતિ વિજ્ઞાની જેને કહી શકીએ કે જે ડિલિવરીનું કામ કરે. એના પછીનો થર્ડ વર્ડ હતો જે હતો પીડિયાટ્રિશિયન. બરોબર, પીડિયાટ્રિશિયનની અંદર શરૂઆતનો પાર્ટ છે પેડિયોસ એટલે કે ચાઇલ્ડ પરથી બનેલો છે. પેડિયોસ એટલે ચાઇલ્ડ અને ટ્રિશિયન છે કોઈ એક્સપર્ટ ડોક્ટરની આગળ લાગે છે. તો પીડિયાટ્રિશિયન છે એનો અર્થ થાય જે બાળકોનો ડોક્ટર હોય એ. અને એવી જ રીતના એની પછીનો વર્ડ હતો પેડેસ્ટ્રીન. પેડેસ્ટ્રીન છે એની આગળ પણ આપણને લાગે કે પેડિયોસ એટલે બાળકો વિશે હશે, પણ નહીં, એવું નથી. પેડિસ એટલે કે ફૂટ, આપણા પગ, એને લગતું થાય. એટલે જે રાહદારી છે એના માટે વપરાય પેડેસ્ટ્રીન. બરોબર, પેડેસ્ટ્રીન ગુજરાતી થાય રાહદારી. અને છેલ્લું છે પેડાગોજી. બરોબર, પેડાગોજીની અંદર શરૂઆતમાં પેડિયોસ આવે એટલે બાળક, અને એગોગોસ એનાથી પેડાગોજી શબ્દ બન્યો. તો એગોગોસ એટલે થાય લર્નિંગ. તો બાળકના જે શિક્ષણની પદ્ધતિ છે અથવા શિક્ષણ શાસ્ત્ર છે એને આપણે કહીએ પેડાગોજી. હવે આપણે આજના 5 શબ્દો તરફ વધીએ. બરોબર, તો આજના 5 શબ્દોમાં સૌ પહેલો શબ્દ છે પેડાગોગ. પેડાગોજી છે એ શિક્ષણ શાસ્ત્ર છે, પરંતુ પેડાગોગ એટલે પેડિયોસ અને એગોગોસ. બરોબર, બાળકને જે શીખવાડે એ વ્યક્તિ એટલે શિક્ષકને કહેવાતું પેડાગોગ. બરોબર, સમાનાર્થી શબ્દ છે ટીચરનો અથવા સરનો, પેડાગોગ. પરંતુ અહીંયા ફરક એટલો છે કે પેડાગોગ છે એ જૂના જમાનાના રૂઢિગત શિક્ષક માટે વપરાય. બરોબર, એટલે આ શબ્દ છે એ નોર્મલ કન્વર્સેશનમાં કોઈ સરને સંબોધવા માટે યુઝ ન થાય. જો કોઈ ખૂબ જ નેરો માઇન્ડેડ અથવા એવી રીતનું વ્યક્તિ હોય કે જે રૂઢિ પરંપરાઓમાં જ માનતું હોય, નોર્મલ કન્ડિશન આરે બિહેવ ન કરતું હોય, એવા વ્યક્તિ માટે આપણે પેડાગોગ શબ્દ વાપરી શકીએ. આના માટે વન વર્ડ સબસ્ટિટ્યુટ શું હોઈ શકે એ તમે સમજી લો. નેરો માઇન્ડેડ, ઓલ્ડ ફેશન્ડ એન્ડ ડોગમેટિક ટીચર એટલે કે નેરો માઇન્ડેડ જે ખૂબ જ સંકુચિત વિચારધારા ધરાવતું હોય, ઓલ્ડ ફેશન એટલે જૂની પરંપરાઓ અથવા ફેશનને ફોલો કરતું હોય, અને ડોગમેટિક એટલે જડ હોય પોતાના બિહેવિયરમાં. આવા જે શિક્ષક છે એના માટે પેડાગોગ શબ્દ વપરાય છે. બરોબર, એને આપણે એક સેન્ટેન્સની અંદર યુઝ કરીએ એટલે તમને વધારે સમજાય કે ડોન્ટ બી અ પેડાગોગ ઇફ યુ રિયલી વોન્ટેડ ટુ બી લવ્ડ બાય યોર સ્ટુડન્ટ્સ. બરોબર, તમારા વિદ્યાર્થીઓ તરફથી જો તમે પ્રેમ ઈચ્છતા હોય તો તમારે ક્યારેય પેડાગોગ બનવું જોઈએ નહીં. એટલે કે નેરો માઇન્ડેડ, ઓલ્ડ ફેશન્ડ અને ડોગમેટિક ટીચર, આ 3 વસ્તુ તમારામાં ન આવી જોઈએ. બરોબર, બેઝિકલી તમારે પેડાગોગ બનવું જોઈએ નહીં, તો તમને તમારા બાળકો પ્રેમ કરે. બરોબર, એના પછીનો વર્ડ છે સેકન્ડ વર્ડ આજનો, એ છે ડેમોગોગ. ડેમોગોગ છે એની અંદર પણ ડેમોસ એટલે પીપલ, લોકો થાય. બરોબર, ને એગોગોસનો બીજો અર્થ થાય લીડ કરવું. બરોબર, એટલે લોકોનો લીડર, નેતા. બરોબર, ડેમોગોગ છે એનું ગુજરાતી લિટરલ ગુજરાતી થાય નેતા. પરંતુ જેમ પેડાગોગનું ગુજરાતી છે એ શિક્ષકની જગ્યાએ ઓલ્ડ ફેશન ને એવા પ્રકારનો શિક્ષક થાય, એવી જ રીતના આ જે લોકનેતા છે, નેતા ડેમોગોગ, એને માટે પણ અલગ વ્યાખ્યા છે કે એ વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે લોકોને અલગ દિશામાં દોરી દે. બરોબર, એ પ્રકારનો નેતા હોય જે આજકાલના તમને નેતાઓમાં જોવા મળી જશે. જે એવા પ્રકારનો નેતા હોય એને આપણે ડેમોગોગ કહીએ. બરોબર, અને આ પ્રકારની નેતાશાહીને ડેમોગોગરી કહેવાય. બરોબર, હવે આને વન વર્ડ સબસ્ટિટ્યુટમાં કઈ રીતે પૂછી શકે એ આપણે સમજીએ કે અ પોલિટિશિયન હુ attempts in essence to mislead people. બરોબર, એક પોલિટિશિયન નેતા કે જેનો અટેમ્પ્ટ જ એવો હોય એ પ્રકારના એસેન્સમાં કે લોકોને ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો કરે, એવા નેતાને આપણે શું કહીએ તો કે ડેમોગોગ. બરોબર, આને આપણે એક સેન્ટેન્સની અંદર સમજીએ જે બધાને ખબર જ છે એવું સેન્ટેન્સ કે વી હેવ મેની ડેમોગોગ્સ ઇન ઇન્ડિયન પોલિટિક્સ. ભારતની જે રાજનીતિ છે અથવા પોલિટિક્સ છે એની અંદર આપણી પાસે ઘણા બધા ડેમોગોગ નેતા છે જે માત્ર પોતાના સ્વાર્થ માટે એક પ્રકારના ટોળાને બીજા પ્રકારના ટોળા ઉપર દોરી દે, લોકોને એકબીજાની તરફ ભડકાવી દે બેઝિકલી. બરોબર, સો આ છે ડેમોગોગ. હવે એના પછીનો શબ્દ સમજીએ જે છે ઓફથાલ્મોલોજિસ્ટ. ઓફથાલ્મોલોજિસ્ટ છે એમાં ઓફથાલ્મોલોજ અને લોગોસ. બરોબર, આ 2 શબ્દોથી, ઓફથાલ્મોસ અને લોગોસ, આ બંને શબ્દોથી બને છે. ઓફથાલ્મોસ એટલે થાય આઈ એટલે આંખ. બરોબર, આપણા આઈ આવે એ નહીં. તો
આઈ એટલે આંખ અને લોગોસ એટલે સાયન્સ, કે જે આંખનું વિજ્ઞાન જાણે છે, બેઝિકલી જે આંખનો ચિકિત્સક છે, શ્રેષ્ઠ, જેને આંખમાં સ્પેશિયાલિટી હાંસલ છે, બરોબર, એ વ્યક્તિને આપણે કહેશું ઓફથાલ્મોલોજિસ્ટ. હવે આને વન વર્ડ સબસ્ટિટ્યુટમાં એમ પૂછી શકે કે અન આઈ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર, અથવા તો ડોક્ટર હુ ટ્રીટ્સ આઈ ડિસીઝ, બરોબર, જે આંખના ડિસીઝ છે એને ટ્રીટ કરતો એને શું કહેવાય? ઓફથાલ્મોલોજિસ્ટ. હવે ચોથો વર્ડ પણ ઓફથાલ્મોલોજિસ્ટ એટલે આંખના નિષ્ણાંત ડોક્ટર વિશે જ છે, બીજો શબ્દ પણ એ છે ઓક્યુલિસ્ટ. ઓક્યુલિસ્ટ છે એ બનેલો છે ઓક્યુલસ ઉપરથી. ઓક્યુલસનો અર્થ પણ થાય આઈ એટલે કે આંખ, બરોબર. તો આ ઓક્યુલસ છે એનો પણ થાય ગુજરાતી કે નેત્ર ચિકિત્સક, બરોબર, આંખનો રોગનું નિદાન કરનાર ડોક્ટર. અને બેના વન વર્ડ સબસ્ટિટ્યુટ પણ સેમ જ રહેશે. હવે આપણે બંનેને એક એક સેન્ટેન્સની અંદર સમજીએ એટલે વધારે ક્લિયર સમજાય. પહેલા ઓફથાલ્મોલોજિસ્ટ હારે લઈએ એક સેન્ટેન્સ કે આઈ હેવ એન અપોઇન્ટમેન્ટ વિથ એન ઓફથાલ્મોલોજિસ્ટ ટુમોરો, બરોબર, કાલે મારે એક ઓફથાલ્મોલોજિસ્ટ હારે અપોઇન્ટમેન્ટ છે. હવે આપણે ઓક્યુલસ હારે એક સેન્ટેન્સ લઈએ કે ઓક્યુલસ બેઝિકલી જૂનો શબ્દ છે, ઓફથાલ્મોલોજિસ્ટ પહેલા વપરાતો એ શબ્દ, એટલે આપણે એમ કહી શકીએ સેન્ટેન્સમાં કે ઓક્યુલિસ્ટ ઇઝ અન ઓલ્ડર વર્ડ ફોર ઓફથાલ્મોલોજિસ્ટ, બરોબર. ઓફથાલ્મોલોજિસ્ટ માટે જે જૂનો શબ્દ વપરાતો એ હતો ઓક્યુલિસ્ટ. તો આ આપણું સેન્ટેન્સ થઈ ગયું, બરોબર. હવે આપણે આજનો લાસ્ટ વર્ડ સમજીએ. લાસ્ટ વર્ડ છે મોનોકલ. જે લોકો વર્ડની સિરીઝની આ ફોલો કરે છે એ લોકોને ખબર છે મોનો શબ્દ ઘણીવાર આપણે યુઝ કરી લીધો છે. મોનોટોનિયસ છે, મોનોગામી છે, તો મોનોનો અર્થ એક થાય એ લોકોને ખબર છે, બરોબર. અને મોનોકલ એટલે મોનો અને ઓક્યુલસ બંનેને જોડ્યું તો એક, અને ઓક્યુલસ એટલે આંખ. તો એક આંખ મતલબમાં એક આંખને લગતો આ શબ્દ છે. તો બેઝિકલી આપણે ઘણીવાર મૂવીમાં જે ચશ્મા જોયા હશે કે આવી રીતના એક આંખ ઉપર ચશ્મા રાખે, એ ચશ્મા જે છે એને આપણે મોનોકલ કહેવાય, બરોબર. એને વન વર્ડ સબસ્ટિટ્યુટમાં એમ પણ કહી શકીએ કે અ લેન્સ ફોર વન આઈ, બરોબર. એક આંખ માટે જે લેન્સ હોય એને આપણે કહીએ મોનોકલ. હવે આપણે એને એક સેન્ટેન્સની અંદર યુઝ કરી લઈએ. વેન આઈ વોઝ રીડિંગ માય મોનોકલ ફેલ એન્ડ શેટર્ડ, બરોબર. જ્યારે હું વાંચી રહ્યો હતો, વેન આઈ વોઝ રીડિંગ માય મોનોકલ, મારા જે એક આંખવાળું ચશ્મું છે એ ફેલ એટલે પડી ગયું, એન્ડ શેટર્ડ એટલે ચકનાચૂર થઈ ગયું અથવા તૂટી ગયું, બરોબર. જેને એક આંખમાં નંબર હોય તે એક આંખ માટે મોનોકલ પણ ખાસ કરાવી શકે કે જેનાથી એક આંખને જ તકલીફ થાય, ચશ્મા બંને આંખના ના પહેરવા પડે. સો આ બેઝિકલી 5 આપણા વર્ડ્સ હતા. આપણે પાછલા વિડીયોનું રિવિઝન કર્યું હતું. હવે આપણે આજના 5 વર્ડ્સનું રિવિઝન કરી લઈએ. તો પહેલો શબ્દ હતો પેડાગોગ. પેડાગોગનો અર્થ થાય શિક્ષક, બરોબર. પેડિયોસ અને એગોગોસ એટલે બાળક અને લર્નિંગ ઉપરથી બનેલ છે એટલે પેડાગોગ એટલે શિક્ષક. પણ કેવો શિક્ષક? ઓલ્ડ ફેશન, ડોગમેટિક અને નેરો માઇન્ડેડ. એવી જ રીતના ડેમોગોગ. ડેમોગોગ વર્ડ છે એમાં પણ ડેમોસ એટલે પીપલ અને એગોગોસ એટલે લીડર થાય એટલે લોકોનો નેતા. પણ કેવો નેતા? કે જે ખૂબ જ પોતાના સ્વાર્થ માટે કોઈ બીજા ગેરમાર્ગે લોકોને દોરી દે એવો નેતા, બરોબર. એના પછી હતું ઓફથાલ્મોલોજિસ્ટ અને ઓક્યુલિસ્ટ. બંનેની અંદર ઓક્યુલસ અને ઓફથાલ્મોસ, બરોબર. આ બે જે શબ્દો વપરાય બંનેનો અર્થ થાય આઈ એટલે કે આંખ. તો આ બંને છે આંખના નિષ્ણાંત માટે વપરાય, ઓક્યુલિસ્ટ અને ઓફથાલ્મોલોજિસ્ટ. અને લાસ્ટ વર્ડ હતો મોનોકલ. મોનોકલ છે એ શબ્દની અંદર આપણે શું કીધું તો કે મોનો એટલે એક, ઓક્યુલસ એટલે આંખ. તો એક આંખવાળું જે ચશ્મું આવે એને આપણે કહીએ મોનોકલ. સો that is it for the video guys. If you really like my content, you can like, share and subscribe to this channel. Thank you.